નમસ્કાર દર્શક મિત્રો, યોગેશ વિરેડિયા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ અમે અવનવા ઇન્ટરવ્યૂ લઈને આપની સમક્ષ આવી રહ્યા છીએ, જેથી કરીને સામાજિક સેવાઓ, સામાજિક પ્રવૃત્તિઓ આપના સુધી પહોંચી શકે. આજે એક એવી સરસ મજાની મુલાકાત તમને કરાવવા જઈ રહ્યા છીએ કે સાહેબ, એ મુલાકાત જોઈ અને તમે ખૂબ આનંદિત થશો. આ ધરતી ઉપર જીવતા જાગતા ભગવાન એટલે મંદબુદ્ધિ આશ્રમની અંદર આશરો લેતા પ્રભુદેવો. આવો આજે આપ સૌને એવા પ્રભુદેવની અમારે દર્શન કરાવવા છે, એવા પ્રભુદેવની ઝાંખી કરાવવી છે કે જે મંદબુદ્ધિ આશ્રમની અંદર પોતાનો આશરો લઈ રહ્યા છે. તો આવો, આ છે નિરાધાર માનવ મંદબુદ્ધિ આશ્રમ, મોટા વરાસા, સુરત. અને આવો આપણે પ્રભુદેવના દર્શન. ચાલો મિત્રો, આજે તમને એવા એક મસ્ત આશ્રમની મુલાકાત લેવડાવવી છે કે જ્યાં મંદબુદ્ધિના પ્રભુદેવો આશરો લઈ રહ્યા છે. આ છે મંદબુદ્ધિ આશ્રમનું ગ્રાઉન્ડ, જેમાંથી આપણે મંદબુદ્ધિના પ્રભુઓને મળવા જઈ રહ્યા છીએ. આ સરસ મજાનું મંદબુદ્ધિ આશ્રમ, માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમ મોટા વરાસાની અંદર કાર્યરત છે, જ્યાં 100થી પણ વધારે પ્રભુદેવો આશરો લઈ રહ્યા છે. આ ધરતી ઉપર કહેવાય છે કે જેનું કોઈ નથી એના આપણે બનવાનું છે. ત્યારે સરસ મજાના આશ્રમની અંદર એક પરિવારના સદસ્યની જેમ એમની કાળજી લેવામાં આવી રહી છે. તો આવો આ પ્રભુદેવોના આપણે દર્શન કરીએ. આ પ્રભુદેવોનો આશરો, જેનું આ ધરતી ઉપર કોઈ નથી, એનું નિરાધાર માનવ મંદિર છે. અમારે જયસુખભાઈ દ્વારા સંચાલિત આ માનવ મંદિર, જેમાં 100થી પણ વધારે આ પ્રભુદેવો કે જેને ઈશ્વરે બુદ્ધિમાં કંઈક ક્ષતિ આપી છે, પરંતુ એમની અંદર લાગણી છે, પ્રેમ છે, ભાવ છે. તમે જોઈ રહ્યા છો કે આ કેટલા મસ્તીમાં છે. પોતાનું ઘર હોય અને પોતાના પરિવાર સાથે હોય એટલી મસ્તીમાં આજે આ લોકો અહીંયા તમે જોઈ રહ્યા છો. સરસ મજાનો પ્રેમ ભાવ જુઓ, આમાં પણ કેટલી માનવતા છે. સાહેબ, ભલભલા કઠણ કાળજાના માનવીનું કાળજું કંપાવી દે એવી સ્થિતિ જ્યારે આ પ્રભુદેવોની હોય, ત્યારે આવો આપણે સૌ સાથે મળી અને આ પ્રભુદેવોની સેવાના સહભાગી બનીએ. આજે મોટા વરાસાની અંદર નિરાધાર મંદબુદ્ધિ આશ્રમની અંદર 100થી પણ વધારે પ્રભુદેવો જ્યારે આશરો લઈ રહ્યા હોય, ત્યારે આ આશ્રમની સાથે આપણે સૌ જોડાઈએ અને આ ધરતી ઉપરના આ જીવતા જાગતા પ્રભુદેવોની સેવાનો આપણે લાભ લઈએ. આ આશ્રમ દ્વારા આ પ્રભુદેવોને માનસિક રોગની દવાઓ આપી અને જે કોઈ પ્રભુદેવ સાજા થાય એમને એમના પરિવારનો સંપર્ક કરી અને એમને પરત આપવામાં આવે છે. તેમજ રોડ પર રઝળતા આ પ્રભુદેવોને અહીંયા આશરો આપવામાં આવે છે, જેથી કરીને એમનું જીવન ખૂબ સારી રીતે જાય. એક પરિવારમાં આપણા સદસ્યનું જે જતન કરતા હોઈએ એવું જતન આ માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમની અંદર થઈ રહ્યું છે. ત્યારે આ આપ નિહાળી રહ્યા છો, આ આશ્રમની અંદર મહિલા પ્રભુદેવો પણ આશરો લઈ રહ્યા છે. આ એવી બહેનો છે જે રોડ પર રઝળતી હોય. સાહેબ, ઘણી વખત એવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે કે આ બહેનો ઉપર બળાત્કાર થતા હોય, કુંવારી માં બનતી હોય. સાહેબ, એ કરુણ દ્રશ્યો આપણાથી કેમ જોઈ શકાય? અને ત્યારે આ જયસુખભાઈ જેવા મહામાનવ આ ધરતી ઉપર આવો સરસ મજાનો આશ્રમ બનાવી અને આ પ્રભુદેવોને સલામત રીતે એમને આશરો આપી રહ્યા છે. ત્યારે આવો આપ આ નિહાળી રહ્યા છો, આ બહેનો કે જેને પ્રભુએ કંઈક ક્ષતિ આપી છે અને જેઓ રોડે રઝળતા હોય અને અનેક કૂતરાઓનો શિકાર બનતા હોય, ત્યારે એવી બહેનોને સલામતી સાથે આ આશ્રમમાં રાખવામાં આવી રહ્યા છે. ખરેખર આ આશ્રમ આપણા જેવા દાતાઓના સહયોગથી ચાલી રહ્યો છે. આશ્રમની પરિસ્થિતિ આર્થિક કટોકટી ખૂબ નબળી છે અત્યારે, પણ છતાં પ્રભુના ભરોસે આશ્રમ ચાલી રહ્યો છે. આપ જેવા દિલદાર દાતાઓના સાથ અને સહયોગથી આ આશ્રમ ચાલી રહ્યો છે. અનેક પ્રભુઓના આ આશીર્વાદ લેવાનો આ એક મોકો છે, કારણ કે આવા આશ્રમની અંદર આશરો લેતા આ બહેનો, તમે જુઓ એમના માસૂમ ચહેરા જુઓ, કેટલા એક આનંદમાં છે કે એક એને આશરો મળ્યો છે. પ્રભુ એના ઉપર પ્રભુની કૃપા થઈ છે કે આવું સરસ મજાના આશ્રમની અંદર
એમને આશરો મળ્યો છે. અહીં દરેક બહેનો મારી સલામત છે, દરેક બહેનો અહીંયા ખુશ છે, દરેક બહેનોને જમવાથી માંડી કપડાથી માંડીને તમામ સુવિધાઓ આપવામાં આવે છે અને સમાજની અંદરના આ જે કૂતરાઓ છે એનો ભોગ ન બને એના માટે આ બહેનોને અહીંયા આશરો આપવામાં આવી રહ્યો છે. તો આવો આપણે સૌ સાથે મળી નિરાધાર માનવ મંદિર આશ્રમ મોટા વરાછાનો સાથ સહકાર આપી અને જયસુખભાઈના આ પરિવાર આખો છે એ પરિવાર અહીંયા સતત સેવા આપી રહ્યો છે. ત્યારે આપણે સૌ પણ આપણી માનવતા દાખવીએ અને આ આશ્રમની અંદર સાથ અને સહકાર આપીએ. તો જોયું ને મિત્રો, આ પ્રભુદેવો કેવા આનંદથી અહીંયા રહે છે. તો આ આશ્રમની અંદર આ પ્રભુદેવોને ખૂબ ખુશ રાખવામાં આવે છે. તો ચાલો આપણે એવા પરિવારને મળીએ કે જે આ પ્રભુદેવોને સાચવી રહ્યા છે. એમનું જ્યાં ભોજન બને છે એ રસોડા તરફ જઈએ અને એમના પરિવારને આપણે મળીએ. તો આવો. તો આ છે રસોડું જ્યાં પ્રભુદેવોની રસોઈ 3 ટાઈમ બને છે અને પ્રભુદેવોને પેટ ભરીને અહીંયા જમાડવામાં આવે છે. અને આ પરિવાર આખો પોતે જાતે મહેનત કરી રસોઈ બનાવી અને આ પ્રભુદેવોને જમાડે છે. સાંભળ્યું છે અમે કે જયસુખભાઈ અને એમનો પરિવાર, એમના પિતાજી, એમના માતુશ્રી, એમના ધર્મપત્ની, એમના બેન અને એમના 2 બાળકો, આ બધો જ પરિવાર સાથે મળી અને આ પ્રભુદેવોની સેવા કરે છે. આજ સુધી જોયું હશે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સેવા કરતું હોય પણ આખો પરિવાર જ્યારે સમર્પિત હોય ત્યારે આપણને ખૂબ ગૌરવ થાય કે આવા પરિવારને આપણે જેટલા પણ વંદન કરીએ એટલા ઓછા છે. કારણ કે આ પ્રભુદેવો આપણે એક સાજુ માણસ પણ નથી સાચવી શકતા, ત્યારે આ બુદ્ધિહીન પ્રભુઓની સેવા કરવી ખૂબ કપરી હોય છે. પણ એવા સમયે અમારે જયસુખભાઈ, એમના પિતાજી, એમના માતુશ્રી, એમના ઘરેથી ધર્મપત્ની, અમારે બેન અને એમના બેન પણ આ સેવા કરી રહ્યા છે. ત્યારે આપણે જેટલા પણ વંદન કરીએ એટલા ઓછા છે. આ એ રસોડું છે જે રસોડામાં આ પ્રભુદેવોની રસોઈ બને છે. રોજના 100થી પણ વધારે પ્રભુદેવો જમે છે. એટલું જ નહીં પણ પ્રભુદેવોની સાથે એમનો પરિવાર પણ એ જ રસોઈમાંથી જમી રહ્યો છે. આવું કદાચ ભાગ્યે જ કોઈ આશ્રમમાં જોવા મળતું હશે. એમાંનો આ એક આશ્રમ છે કે જ્યાં આખો પરિવાર પ્રભુદેવોને સેવા માટે સમર્પિત થયો છે. ત્યારે આવો આપણે આ આશ્રમ વિશેની માહિતી આપણે અમારે સંચાલક શ્રી જયસુખભાઈ પાસેથી માણીએ. જયસુખભાઈને મળી અને આ આશ્રમ કઈ રીતે ચાલે છે, આશ્રમની અંદર શું શું કાર્ય થાય છે એની માહિતી લઈએ. આવો આપણે મળીએ જયસુખભાઈને. તો દર્શક મિત્રો, નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમનું જે સંચાલન કરી રહ્યા છે એવા જયસુખભાઈ કથિરિયાનો આપણે પરિચય લઈ અને ઇન્ટરવ્યૂને આગળ વધારીએ. તો આવો આપણે જયસુખભાઈનો પરિચય લઈએ. સાહેબ, મારું ગામ પાલીતાણા તાલુકાનું નોઘણવદર ગામ છે, જિલ્લો ભાવનગર છે. હું અહીંયા 20 વર્ષથી સુરતની અંદર કર્મભૂમિના ધ્યાનમાં લઈને સુરત આવ્યો છું. આપનું પૂરું નામ બતાવશો ને અમારા દર્શક મિત્રોને? પૂરું નામ છે જયસુખભાઈ કરશનભાઈ કથિરિયા, ગામ નોઘણવદર. સાહેબ, 20 વર્ષ પહેલાં જ્યારે હું અહીંયા આવ્યો ને ત્યારે અમારા જ ગામના એક ડાયમંડમાં ઉદ્યોગપતિ જે કહેવાય છે એવા ભડિયાદરા ડાયમંડ અને પંકજ ડાયમંડની અંદર હું હીરાનો વ્યવસાય મતલબ કારીગર તરીકે આવ્યો હતો. ત્યાં અમે ઘણા સમય સુધી હીરા ઘસ્યા. ત્યાર પછી સમયને અનુસાર હું ટૂર એન્ડ ટ્રાવેલ્સનું કામ ચાલુ કર્યું મેં નાનું અમથું. ત્યાર પછી મારે સ્કૂલમાં મેં ગાડીઓ પણ ચલાવી ગજરા સ્કૂલની અંદર. અને ત્યારથી આ બધી ટૂરની પ્રવૃત્તિમાંથી આ બધું મને જાણવા મળ્યું ભાઈ ખરેખર આવું કંઈ કરવું જોઈએ. નિરાધાર મંદબુદ્ધિ આશ્રમના સંચાલક એવા જયસુખભાઈ કથિરિયાને, જેમની પાસેથી આપણે આ આશ્રમની કંઈક માહિતીઓ મેળવીએ. અમારી યોગેશભાઈ વિરડિયા યુટ્યુબ ચેનલ દ્વારા સમાજની અંદર ચાલતી આવી સામાજિક ધાર્મિક સેવાઓ જે ચાલતી હોય એને સમાજ સુધી લઈ જવી, સમાજને એમના દર્શન કરાવવા અને આપ જેવી સંસ્થાઓને સમાજ સહયોગ આપે એવા ભાવ સાથે અમારી આ ચેનલ ચાલી રહી છે. ત્યારે આ યોગેશભાઈ વિરડિયા ચેનલમાં આપનું અમે સ્વાગત કરીએ છીએ. અને આજ અમને અવસર મળ્યો છે કે અમારા દર્શક મિત્રોને સુરતની અંદર ચાલતી આવી ભગવત કાર્ય કરતી સંસ્થા એટલે નિરાધાર મંદબુદ્ધિ આશ્રમ મોટા વરાછા અને એમની આજ મુલાકાત લઈ પ્રભુદેવોના દર્શન કરાવ્યા. પણ આ આશ્રમ જે ચાલી રહ્યો છે જેમની અંદર 101 જેટલા નિરાધાર મંદબુદ્ધિના પ્રભુદેવો જ્યારે આશરો લઈ રહ્યા છે, ત્યારે આ આશ્રમ વિશે અમારા દર્શક મિત્રોને જાણ થાય એટલે આપને થોડાક પ્રશ્નો કરવા છે. ખાસ તો
પહેલો પ્રશ્ન તો મારે તમને એ પૂછવો છે કે મોટા વરાછાની અંદર આવું સરસ મજાનું પ્રભુદેવો માટે નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમ આપ ચલાવી રહ્યા છો, તો આ પ્રભુદેવોની સેવા કરવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો? સાહેબ, વિચારમાં તો આજથી ઘણા સમય પહેલાં મારું મેન કામ ટૂરનું છે, સ્કૂલ ગાડીઓનું ટૂરનું. જ્યારે ટૂરમાં જતા ત્યારે હાઈવે પર જો આવા કોઈ દેખાઈ જતા મનબુદ્ધિના માણસો જે રોડ ઉપર એકદમ કઠિન હાલતમાં હોય છે, જેના કપડાનું ભાન નથી હોતું, ત્યારે ખરેખર દિલમાં એક ઝટકો લાગતો કે કદાચ આપણા પરિવારનું હોય તો આ રીતે આપણે રખડતું જ ન હોય ને. તો ત્યારે અમને એવું જ લાગતું કે ભાઈ ખરેખર જો આપણને મનુષ્ય અવતાર આપ્યો જ હોય ભગવાને તો કંઈ ને કંઈ કરવું જરૂરી છે આ લોકો માટે. પછી એવું બધું ધારણ કરીને અમે ધીરે ધીરે કરીને અહીંયા એક 5-7 દોસ્તારો થઈને એક એવું યુનિટ બનાવ્યું કે ભાઈ ચલો આપણે આવું કંઈ કાર્ય કરીએ એના માટે. તો એમ કરીને અહીંયા મોટા વરાછાની અંદર આ રીતના અમે કાર્ય ચાલુ કર્યું. જોયું દર્શક મિત્રો કે જયસુખભાઈ ટૂરનું કામ કરતા હતા અને ટૂરમાં જ્યારે રોડ પર નીકળે ત્યારે આવા પ્રભુદેવોને રઝળતા જોઈ અને એનું હૃદય કંપી ઉઠે. સાહેબ, સ્વાભાવિક છે, આપણને ઈશ્વરે સવિશેષ બુદ્ધિ આપી છે, ત્યારે આવા પ્રભુદેવોનું ધ્યાન રાખવું, એનું જતન કરવું એ આપણામાં એક માનવતા હોય છે. ત્યારે જયસુખભાઈએ આવા દ્રશ્યો જોઈ અને ત્યાંથી પ્રેરણા લીધી કે પ્રભુદેવ રોડ ઉપર રઝળતો હોય, અરે આપણે કંઈક એવું કાર્ય કરીએ કે જેનાથી એને આશરો મળે અને પરિવાર જેવું એનું જતન થાય. તો આવું સરસ મજાનું કાર્ય કર્યું છે. ત્યારે આપણે બીજો પ્રશ્ન પણ એમને પૂછવો છે. તો જયસુખભાઈ, તમે આ સંસ્થાની જ્યારે શરૂઆત કરી, જ્યારે તમને આ સંસ્થા શરૂ કરવા વિશે પ્રેરણા મળી, તો ત્યારે તમારી આર્થિક પરિસ્થિતિ કેવી હતી અને તમે કઈ રીતે આ સંસ્થાનું મેનેજમેન્ટ એ સમયે કરતા હતા? કેમ કે ત્યારે તો સમય એવો હતો કે ભાઈ આપણે માંડ આપણું ઘર ચલાવતા હોય, એમાં આપણે આ લોકોની સેવા કરવી એ કઈ રીતે તમારાથી શક્ય બન્યું? એ સમયની જો વાત કરીએ તો ખરેખર એક હાલ બી રડવું આવ્યું હતું એવો સમય હતો અમારો. જ્યારે અમારી પાસે 35-36 જણા હતા એ સમયે ખરેખર એને સવારના નાસ્તાના પણ નહીં હતા, પૈસા પણ નહીં હતા ને આપણી પાસે કોઈ એવું દાતા પણ કોસાડની અંદર આવતા નહોતા. આવાસની બાજુમાં આપણે આશ્રમ હતો સરદારનગરમાં, ત્યારે એવી મુશ્કેલી હતી કે આ લોકોને સવારના નાસ્તાના પણ ફાફા પડતા. ત્યારે અમે અમારી ત્યાં સવારનો નાસ્તો અને ચા ઘરે બંધ કરી દીધા કે જેથી કરીને એમાં જે પૈસા વધે, સવારના ચાના અને અમારા નાસ્તાના જે પૈસા વધે ને એનું અમે આ લોકોને પાર્લે જે લાવીને ખાલી પાર્લેજી ખવડાવતા. ચાના તો પૈસા હતા જ નહીં, તો એક પાર્લેજીમાં તો સબૂત બિસ્કિટ આવે એક પેકેટની અંદર, તો અમે આ લોકોને 10-10 બિસ્કિટ આપતા એમાંથી કાઢીને. કેમ કે સમય જ એવો હતો સાહેબ કે આપણી પાસે કોઈ વસ્તુ જ નહીં હતી, બરાબર. તો આ રીતે એ અમારું શરૂઆત હતી. અને એક દિવસ સાહેબ એવી ઘટના બની કે રસોઈ અમે જાતે બનાવતા, હાલ બી જેમ જાતે બનાવીએ છીએ, તો એ રીતે રસોઈ બનાવતા હા. અને ત્યારે દાળ ભાતની બનાવવાની અંદર ભાતની તાણ પડે ત્યારે મેં પપ્પાને પૂછ્યું કે પપ્પા, મેં કીધું આપણા ઘરે ભાત પડ્યા છે ચોખા? તો ત્યારે પપ્પાએ એવું કીધું કે ના, ઘરે તો ખલાસ થઈ ગયા. કેમ? મેં તો આમાં અત્યારે આપણી પાસે તાણ છે એટલે મતલબમાં બને એમ નથી ક્વોન્ટિટીમાં. તો એણે એવું કીધું કે ભાઈ ગઈકાલે સાંજે એક બેન ખીચડી બનાવવા માટે થોડા ચોખા અને મગની દાળ મિક્સ કરીને આપી ગયા છે, એ અત્યારે નાખી દે ભાતની અંદર, પછી પાછું સાંજનું જોયું જાય છે. તો એ નાખી દીધા. પછી રોજ મિટિંગ થતી અમારી, એનું એક જ કારણ રોજ મિટિંગનું એક જ કારણ સાહેબ કે અત્યારે મિટિંગ કરી એ તો સાંજે શું કરશું આનું જમવાનું. રોજ મિટિંગનું એક કારણ હતું કે ભાઈ અત્યારે તો બની ગયું, હવે સાંજનું શું થશે એમ. તો એ સમયે હું અને પપ્પા બેઠેલા જમાડીને કે ભાઈ પપ્પા, મેં કીધું હવે ઘરે પણ કોઈ અનાજ નથી, ચોખા નથી, તો હવે આ લોકોને સાંજનું શું કરશું એમ. તો પપ્પાએ એવું કીધું કે તને એવું લાગે છે કે આ બધાનું તું ભરણ પોષણ કરશો એવું લાગે છે? આ બધું ઉપરવાળો કરે છે, બાકી આપણી કોઈ એવી હેસિયત નથી કે આપણે આ લોકોને 50 કે 100 જણાને ખવડાવી શકીએ. પણ ઉપરવાળાએ બધું ભેગું કર્યું છે તે કરશે. તો મેં કીધું પપ્પા, પણ કેટલુંક ઉપરવાળો કરશે એમ, આપણે બી કંઈક કે એ કંઈક નક્કી કરશે કે સાંજનું. કેમ કે સાહેબ સાંજનું અમારી પાસે એક દાણો પણ અનાજ નહીં હતું એ સમય પર. તો એટલી વાત કરીને હજી 5 મિનિટ બેઠા ત્યાં એક મયુરભાઈ કરીને અમારા ટસમાં હતા, ત્યાં 1-2 વાર આવી ગયેલા મુલાકાતે. તો
તો મયુરભાઈ કડોદરા રહે છે અને એનો વ્યવસાય આપણે પેલા બ્લોક બનાવે એવો ત્યાં છે કડોદરા બાજુ. હું તો નથી ગયો પણ એવું એમને વાત કરેલી. તો એકાએક અમે આ બેઠા હતા એકદમ મૂંઝવણમાં, ત્યારે મયુરભાઈ એક પોતાની એક્ટિવા ગાડી પર આપણે પેલું રેસલિંગમાં સાહેબ 50 કિલોનો ચોખાનો કટ્ટો આવે એ કટ્ટો નાખીને આવ્યા. તો મને કીધું બૂમ પાડી, મને કે જયસુખભાઈ એ કે આવો જ જરાક લેવરાવા. મેં કીધું શું છે તે કે ચોખા લાવ્યો છું. ત્યારે મને પપ્પાએ કીધું, મને કે જોયું એ કે આપણે એવું લાગે છે કે આપણે જાનું કરશું તો જ થશે, આ બધું જ ઉપરવાળો કરવામાં આપણે હાથે બેઠો છે એમ. ત્યારે ખરેખર એમ થયું કે ના ના, કે ભગવાન સાથ તો આપે છે. નહીંતર એ દિવસે સાહેબ સાંજનું અમારે રસોઈના કોઈ અમારો પ્લાન નહોતો કે આને હું ખવડાવશું એમ, અથવા તો બહારથી લાવીને ભાઈ ખવડાવવાની પોઝિશન નહીં હતી એ સમયે. કેમ કે કોઈ પણ કરિયાણાવાળો આપે તો કેટલુંક તમને ઉધાર આપશે, 1 બિલ 2 બિલ 15 દિવસે મહિને તમારે ફેરવું જ પડે. એ પોઝિશન પણ નહીં હતી, કેમ કે સ્કૂલની ફીસ જેટલી આવતી હતી ને એટલું અમે લાવીને ખવડાવી દીધું હતું. એટલે પછી એ બી સમય નહોતો, પણ ધીરે ધીરે બધાના સાથ સહકારથી અત્યારે થોડું સારું છે. ખરેખર મિત્રો, જયસુખભાઈની વાત ઉપરથી એવું સાબિત થાય કે ઈશ્વર ભૂખ્યા ઉઠાડે છે પણ કોઈને ભૂખ્યા સુવા દેતો નથી. આશ્રમની જ્યારે આવી પરિસ્થિતિ હતી અને ટકે ટકે વિચારવાનું કે આવતા ટકે પ્રભુદેવોને શું ખવડાવશું, અને ત્યારે મારીને તમારી જેવા માનવને ઈશ્વર છે એ દેવદૂત બનાવી અને આશ્રમ સુધી પહોંચાડે અને એમના થકી 100 પ્રભુદેવોનું ભરણ પોષણ થાય. હકીકતમાં આ ધરતી ઉપર આપણે બધા જ એક દેવદૂત બનીને આવ્યા છીએ, અને જ્યારે જ્યારે આવા સંકટ આશ્રમોને પડતા હોય ત્યારે મારા ને તમારા જેવા દેવદૂતો આવી અને આ આશ્રમને સહાય કરતા હોય છે. ત્યારે ઈશ્વરનો આપણે જેટલો પાડ માનીએ એટલો ઓછો છે. ખરેખર આ કરુણાંતિકા કહેવાય કે આટલા બધા પ્રભુદેવોનું જતન કરવું અને આશ્રમની અંદર એક પણ રૂપિયો ન હોય કે કાસું સીધું ન હોય, અને એ સમયની અંદર જ્યારે પ્રભુઓની જવાબદારી લેવાની થાય ને ત્યારે મારા ને તમારા જેવા દેવદૂત રૂપી ઈશ્વર અહીંયા આવતા હોય છે, અને એ ઈશ્વર થકી આ આશ્રમમાં પ્રભુદેવોને 2 ટકનું ભોજન અને એમનું સારી રીતે જતન થતું હોય છે. તો આગળનો પ્રશ્ન આપણે જયસુખભાઈને પૂછીએ. અમારા દર્શક મિત્રોને જણાવશો કે આપ સમસ્ત પરિવાર સાથે જ્યારે આશ્રમમાં રહી અને 101 પ્રભુદેવોની સેવા કરી રહ્યા છો, ત્યારે આ પરિવાર કઈ રીતે તમારી સાથે આ સેવામાં જોડાણો છે? જ્યારે શરૂઆતમાં સાહેબ અમે જ્યારે બધા ગ્રુપમાં સેવા કરતા ત્યારે એમને કંઈ પણ વ્યવહારિક અગવડતા હોય અથવા તો ધંધાકી પ્રવૃત્તિમાં એ લોકો એની રીતે વ્યસ્ત થતા ગયા. એમાં આ લોકોની સાફ સફાઈથી માંડીને તમામ વસ્તુમાં અગવડતા પડતી ગઈ, કેમ કે માણસો ઓછા. જ્યારે એ લોકો પોતપોતાના વ્યવસાયમાં નીકળી જાય બરાબર, ત્યારે માણસોની જરૂર પડે. સફાઈવાળા આ લોકો અંદર સંડાસ બેસી જાય કે પછી એને નવડાવવું છે કે પછી નખ કાપવા જે કાંઈ એની પ્રવૃત્તિ હોય એમાં અગવડતા પડતી ગઈ. તો અમારી પાસે પગાર આપીને કોઈને રાખવાની તો સગવડતા હતી નહીં કે ભાઈ ચલો કોઈને ભાઈ 10,000 કે 15,000 પગાર આપીને કોઈ એક માણસ રાખીએ કે સફાઈ કરે. તો એવું તો કંઈ સમય હતો નહીં અમારી પોઝિશનના હિસાબે. તો મેં ઘરે જઈને વાત કરી કે ભાઈ આ પોઝિશન છે આપણે અને આશ્રમમાં સેવા કરવી છે એ પાકું છે. તો પરિવારે એવું કીધું તું હું લે મૂંઝાશો, અમે બેઠા છીએ ને તારી સાથે એમ. મમ્મીએ, મારા પપ્પાએ, મારા ઘરનાએ, બેને બધાએ મને એટલો બધો સપોર્ટ આપ્યો. ત્યારે ખરેખર મને પણ આંસુડા આવી ગયા કે ખરેખર આ લોકો મને એકદમ વ્યવસ્થિત અને કીધું વાંધો નહીં હું બેઠો છું. એટલે ત્યારે મને એમ લાગ્યું કે ના ના, ખરેખર જો જિંદગીમાં કોઈ પરિવાર હોય તો ખરેખર આવો જ હોવો જોઈએ કે તમારી અગવડતા અને સગવડતામાં તમને પણ સપોર્ટ આપે કોઈ પણ હિસાબે એમ. તો મેં મમ્મી પપ્પાને વાત કરી, મારા ઘરનાને વાત કરી તે કંઈ વાંધો નહીં, તમે તારે ચાલુ રાખો, અહીંયાથી તમારી રસોઈ બની જાય આશ્રમની, અને નવરાવા ધોવરાવા કે સાફ સફાઈમાં અમે આવશું. એટલે આ રીતે બધાએ મારો આખો પરિવાર મને મારી હાથે જ આ રીતે આશ્રમની અંદર જોઈન્ટ થઈ ગયું. વાહ, ખૂબ સરસ વાત કરી કે જયસુખભાઈનો પરિવાર આખો જ્યારે આમાં આપણે પરિવારની અંદર કદાચ કોઈ સેવામાં જવા માંગતા હોઈએ તો આપણે એક જઈએ, આપણો પરિવાર આપણી સાથે ન પણ આવે. પણ જ્યારે આશ્રમની પરિસ્થિતિ નહીં, જ્યારે જયસુખભાઈએ પોતાના પરિવારને વાત કરી કે એમને મમ્મી છે, એમના ધર્મપત્ની છે, એમના પિતાજી છે, એમને વાત કરી કે આવી પરિસ્થિતિ આશ્રમની છે અને અત્યારે કોઈ પણ માણસ રાખવો આપણે પોસાય એમ નથી, ત્યારે સાહેબ એમની માતા છે, એમના ધર્મપત્ની છે, એમને જ્યારે આ સેવા સ્વીકારી. નાની સેવા નથી સાહેબ આ, કારણ કે 100 પ્રભુદેવોની જતન કરવાની આ વાત છે.
એમના મળમૂત્ર સાફ કરવાની વાત છે, એમના વાળ કાપવા, એમને કપડાં પહેરાવવા અને એમના માટે રસોઈ બનાવીને જમાડવીને આજની તારીખમાં આ નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમની અંદર અમારે જયસુખભાઈને એમનો પરિવાર અને એમના માતુશ્રીને એમના ધર્મપત્ની એમના બેન આ બધા બહેનો જાતે રસોઈ બનાવે છે અને જાતે રસોઈ બનાવી ભાવ સાથે આ પ્રભુદેવોને જમાડી રહ્યા છે. ત્યારે આપણે લાખ લાખ વંદન કરવાનું મન થાય. આ પરિવારને આપણે ધન્યવાદ આપીએ છીએ જયસુખભાઈની જનેતાને કે આવા સંતાનને એમને જન્મ આપ્યો છે. અને ખાસ તો એમના ધર્મપત્ની જેને કહેવાય ને કે પતિના છીલે ચાલનારી પત્ની છે એ જ ધર્મપત્ની કહેવાય છે. ત્યારે ખરા અર્થની અંદર આજ જયસુખભાઈના પત્નીએ ધર્મપત્ની તરીકેનું જે બિરુદ છે એને ઉજળું કરીને બતાવ્યું છે. ત્યારે ખૂબ ગૌરવ સાથે આપણે એ પરિવારને વંદન કરીએ છીએ અને એમાંથી કંઈક પ્રેરણા લઈ અને આપણે આવી સેવાઓમાં સાથ આપીએ. તો જયસુખભાઈ, તમે અત્યારે 100 જેટલા પ્રભુજીઓને સાચવી રહ્યા છો, એમની સારવાર કરી રહ્યા છો, તો આપણી ઘરે એક બાળક હોય ને તો પણ આપણે થાકી જઈએ છીએ, કંટાળી જઈએ છીએ કે આ લોકોને કઈ રીતે સાચવવા. જ્યારે તમે રોજ એમને નવરાવો છો, રોજ એમને સંડાસ પાણી કરાવો છો, રોજ એમને સારી વાનગીઓ બનાવીને ખવડાવો છો, તો આ બધું આર્થિક વ્યવસ્થા કઈ રીતે તમે જાળવો છો, કઈ રીતે તમે એ બધું બેલેન્સને મેન્ટેન કરો છો? સાહેબ, આર્થિકની જો વાત કરીએ તો ખરેખર આ સંસ્થાને હજી ઘણી બધી જરૂરિયાત છે. કેમ કે 100 જણા છે એટલે જરૂરિયાત પણ 100 જણાના હિસાબે જ હોય છે સાહેબ. હમણાં 2-5 જણા હોય તો 2-5ની હિસાબે જરૂરિયાત હોય. 100 જણા છે એટલે ખરેખર હજી ઘણી જરૂરિયાતની જરૂર પણ છે. પરંતુ સામાજિક સંસ્થાઓ અને ઘણા દાતાઓ હોય છે, અથવા તો કોઈને બર્થડે હોય નિમિત્તે કોઈ જમાડે છે, તો કોઈને સ્વર્ગવાસની પાછળ કોઈ જમાડે છે, એના હિસાબે મેન્ટેન થોડું ઘણું થઈ જાય છે. પણ ખાસ કરીને તો સાહેબ આનું જે બીજું જે દવા છે માંડીને ડૉક્ટરોનો જે ખર્ચા હોય છે એમાં ખરેખર બહુ અગવડતા પડતી સાહેબ, કે જેની કોઈ વાત પૂછાય નહીં. ક્યારેક તો એવું થતું કે એમને તો અમને પણ જો તાવ આવી જતો ને તો અમે પણ 2 વાર સાહેબ વિચારતા કે ભાઈ 200 કે 300 રૂપિયા એક વિઝિટ ના થાય. સ્વાભાવિક છે, કોઈ પણ નોર્મલ જો ડૉક્ટર પાસે જાઓ એટલે 50-100 રૂપિયા તો એમની ફી થાય, બરાબર. બીજું કે 100-200 રૂપિયાની દવા થાય, એટલે કમસે કમ 300-400 રૂપિયા એકવાર જાઓ એટલે દવા થાય. એ પોઝિશન જ્યારે આપણી પાસે ન હોય, એ જ્યારે આપણી પાસે ભંડોળ નથી હોતું સાહેબ, ત્યારે એક અમારા જ બાજુના ગામના છે રાણીગામ દેપલાના સાહેબ શ્રી ડીડી દ્વારા સાહેબ, અને એમનું ક્લિનિક અહીંયા આવેલું છે મોમાઈ કોમ્પ્લેક્સમાં પેડક રોડ પર. ત્યારે એ જાણતા અજાણતા એકવાર અહીંયા આવી ગયા અને જોયું, એની જાતે જોયું કે ખરેખર આમાં કંઈ કર્યા જેવું છે ને ખરેખર અમને કંઈ જરૂરિયાત છે. તો ત્યારે મને ખબર નહીં હતી કે ડૉક્ટર છે એમ. ત્યારે એમણે મને પૂછ્યું કે ભાઈ કઈ રીતનું શું છે તમારે દવા દારૂનું કઈ રીતનું છે. તો આપણે જે કાંઈ એને જે કાંઈ વાસ્તવિકતા હતી એમને આપણે જણાવી કે સાહેબ આવી મુશ્કેલી છે. ત્યાર પછી એમણે કીધું કે હું પણ એક ડૉક્ટર છું અને મારું પણ આવું ક્લિનિક છે. તો ત્યારથી એ સાહેબનો ખરેખર આ સંસ્થામાં ઘણો એવો ભાગ છે કે ભાઈ ગમે ત્યારે આપણે જરૂર પડે, રાતે કે દિવસે, એનું પોતાનું ક્લિનિક છોડીને અહીંયા વિઝિટ પર આવે છે. ડૉક્ટર દીદી દ્વારા સાહેબ બાકી રહ્યું દવાનું, તો દવાનું અહીંયા ખાસ કરીને ઘણા બધા દવાના સહયોગી હોય છે, પણ ખાસ કરીને જગદીશભાઈ ગજેરા સરખાવાળા અને એક નીતિનભાઈ રાદડિયા કરીને છે. એ ખરેખર એમનો ખૂબ આભાર છે સંસ્થા વતી, કે અહીંયા સંસ્થામાં ગમે ત્યારે દવાની જરૂર પડે ત્યારે એ ઊભા જ હોય છે. પરંતુ હજુ બી ઘણી એવી વ્યવસ્થા બાકી છે અને ઘણા એવા દાતાઓની જરૂર છે કે આ લોકો સાજા થઈ ગયા હોય એને મૂકવા જવા, પ્લસ એમની ઘણી ખરી અમુક ટ્રીટમેન્ટો હોય, એમના હિસાબે ખરેખર ઘણી બધી હજુ જરૂરિયાત છે એમને. મીન્સ કે તમારો મુખ્ય ધ્યેય એ છે કે આ લોકો જેમ બને તેમ જલ્દી સાજા થાય અને પોતાના ઘરે પહોંચે. એટલા માટે આપણે સારા લોકોને આપણે અપીલ કરીએ છીએ કે જો તમે ફૂલ નહીં તો ફૂલની પાકડી, આ લોકોને એક મેડિકલ સેવા તમે જો આપી શકો તો એ લોકો ઝડપથી પોતાના ઘરે પોતાના પરિવારને મળી શકે. તો જયસુખભાઈ, હમણાં જ આપણે આ લોકડાઉનનો પીરિયડ ગયો, કોરોનાએ વિશ્વ ઉપર જ્યારે ભવડો લીધો છે ત્યારે તમામ જનતા છે એ મુશ્કેલીનો સામનો કરતી આવી છે. એક પરિવારને ચલાવવા માટે પણ જ્યારે સામાન્ય વર્ગ મધ્યમ વર્ગના પરિવારોને પોતાનો પરિવાર ચલાવવામાં પણ બહુ મુશ્કેલી પડી છે. તો આવા સંકટ સમયે જ્યારે આપણી સંસ્થા પાસે આર્થિક બેલેન્સ નહોતું, 100 પ્રભુદેવોની સેવા કરવાની જવાબદારી હતી, તો આ જે સંકટનો સમય છે એ આપણો કેવી રીતે પસાર થયો એ થોડુંક અમારા દર્શક મિત્રોને જણાવશો. કોરોના મહામારી એટલે અહીંયા ખાલી સુરતમાં જ નહીં પણ આખા વિશ્વની અંદર હતી
અને બધાને મુશ્કેલીનો જ સામનો કરવો પડ્યો છે સાહેબ. તો ત્યારે તો ખરેખર બહુ બધી મુશ્કેલી હતી, એવી મુશ્કેલી કે અમને તો એવું જ લાગ્યું હતું આ જ્યારે લોકડાઉન આવ્યું, પહેલું લોકડાઉન આવ્યું ત્યારે એટલી બધી ખબર નહોતી રહી, કેમ કે થોડું ઘણું તો એટલું તો આપણી પાસે હોય સ્ટોક. પણ જ્યારે બીજું અને ત્રીજું લોકડાઉન ચાલુ થયું ત્યારે તો અમને એમ થયું હવે શું કરશું, હવે ખાવાનું બધું જે કાંઈ અનાજ પાણી હતું એ ખલાસ થઈ ગયું છે. તો ત્યારે અમુક સેવાભાવિક માણસો છે અને જે સેવાભાવિક સંસ્થાઓ જે છે, જે દાતાઓ છે, જેમ કે કરુણા ગૌ સેવામાંથી રમેશભાઈ રૂડાણી, સુભાષભાઈ, કામધેનુ દેવા વીડીભાઈ છે, ધૂનનું જે ચલાવે છે કામધેનુ સેવા સત્સંગ મંડળ, વીડીભાઈ કરીને છે, પછી સુરેશભાઈ ગજેરા છે. એ બધાનું ખરેખર એવું નથી લાગ્યું કે અહીંયા કોઈ તાણ પડવા દેશે એ લોકો સાહેબ. એ લોકો ખરેખર અહીંયા જ્યારે લાઈવ જોયું ત્યારે ખરેખર એ જે કાંઈ અનાજનું ને જે કાંઈ એ લોકો આશ્રમ માટે એક દેવદૂત બનીને અહીંયા આવ્યા. 100% છે. તો ત્યારે એ લોકો એમ કીધેલું કે જયસુખભાઈ મૂંઝાતા નહીં તમે, અમે લોકો તમારી હાથે બેઠા છીએ. પછી એક સાહેબ એક એવો પ્રશ્ન મૂંઝવાતો હતો, હાલો ખાવાનું તો એ લોકો આપી જતા હતા, કેમ કે એ લોકોનું રસોડું ચાલુ હતું જે કે સ્ટારને કામધેનુવાળાનું, તો જમવાનું તો એ લોકો ટાઈમસર વ્યવસ્થા થઈ જતી હતી. પણ એક એવો પ્રશ્ન મૂંઝવાતો હોય સાહેબ કે ખાલી ખાવાથી આ લોકો નથી હાલતું. આપણે હોય સામાન્ય માણસ તો બરાબર છે, ચલો ખાલી ખાવાથી આપણું સમય નીકળી જાય. આ લોકોને તો દવાનું બી ચાલુ અને એવું હેરાનગતિ વચ્ચે બહુ આવી હતી કે આ લોકોની દવા ચાલુ હોય, પ્લસ આ લોકો માનસિક બીમારી હોય અને એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ બી ઓછી હોય, એટલે કંઈ ને કંઈ એની અંદર જાગૃત થાય રોગ. ત્યારે આપણી પાસે દવાના અને ડૉક્ટરના ઈલાજના પૈસા નહીં હતા. ત્યારે સાહેબ સિવિલ હોસ્પિટલની અંદર આખી સિવિલ હોસ્પિટલ કોવિડમાં આવી ગઈ હતી કે ભાઈ કોરોનાની અંદર બીજા કોઈ દર્દી લેવામાં આવશે નહીં. ત્યારે એટલી બધી મુશ્કેલી હતી. ત્યારે મેં એક અહીંયા અમારા ડૉક્ટર છે દીદી દ્વારા સાહેબ, તો એમને મેં જઈને વાત કરી કે સાહેબ આવી મુશ્કેલી છે અને હવે આપણે બધાને હાથે મળીને આનો સામનો કરવાનો. ત્યારે દીદી દ્વારા સાહેબે કીધું જયસુખભાઈ મૂંઝાવમાં કે તમે જો ખરેખર આવી સેવા કરતા હોય તો એમના માટે આપણે રસ્તો કાઢશું. ત્યારે એમણે નીતિનભાઈ રાદડિયા છે એમનો કોન્ટેક કર્યો અને એ લોકોએ બંને બેસી અને વાતચીત કરી અને બીજા જ દિવસે અમારે અહીંયા પ્રભુજીની દવા અને પોતે જ સાહેબ જાતે ટ્રીટમેન્ટ કરવા આવી ગયા, કેમ કે આ લોકોને તાવ, શરદી, ખાંસી એવું તો હાલતું જ હોય બરાબર. એના જાતે એ સાહેબ આવ્યા અને ખરેખર એ સાહેબ દીદી દ્વારા સાહેબનો બી ખૂબ ખૂબ આભાર હોય છે, કેમ કે આ લોકોની સેવા કરવામાં એમને પણ ઇન્ફેક્શન લાગી ગયેલું એ વખતે. અને ત્યારે 15 દિવસ સાહેબ પહેલાંમાં હતા, હોમ ક્વોરન્ટાઇનમાં હતા. ખરેખર એ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર છે. દર્શક મિત્રો, એ ડૉક્ટર ડીડી દિયોરા હું પોતે. જયસુખભાઈ જ્યારે આવી સેવા કરતા હોય ત્યારે મને પણ એવું થાય અને મારી પણ ફરજ છે. જ્યારે અમારી સંસ્થા મુશ્કેલીમાં હોય ત્યારે હું તો મારી રીતે જે કાંઈ થાય તે સેવા કરતો હોઉં છું. પણ આજે કોરોનાની મહામારીમાં જ્યારે કોઈ દાતા આગળ લાંબો હાથ ન કરી શકાય, આશ્રમ પાસે કંઈ ન હોય, ત્યારે ખરેખર આ 100 પ્રભુદેવના પ્રભુ બનીને જે આ સંસ્થાઓમાં આવી છે, કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, અમારે રમેશભાઈ રૂડાણી, સુભાષભાઈ અકબરી, તેમજ સુરેશભાઈ ગજેરા, અમારે નીતિનભાઈનો સહયોગ મળ્યો છે, એવા અનેકનો અહીંયાથી સહયોગ મળ્યો છે. કામધેનુ ધૂન મંડળ અમારે વીડીભાઈ, આ બધા જ લોકોએ આ સંસ્થાને એટલી બધી સેવાઓ આપી છે કે આ સંસ્થાને ખબર પડવા નથી દીધી કે આ મુશ્કેલીનો સમય પસાર થઈ રહ્યો છે. ત્યારે એમ ઈશ્વર ઉપર આપણને એમ એક વિશ્વાસ ને શ્રદ્ધા બંધાય કે ખરેખર આ ધરતી ઉપર આપણે આવ્યા છીએ તો ઈશ્વરની કંઈક કૃપા લઈને આવ્યા છીએ, અને ઈશ્વરની કૃપા હોય તો જ આવા આશ્રમોની અંદર આપણે લાંબો હાથ કરી શકીએ, નહીં તો નથી જવાતું સાહેબ. અને આજે ધીરે ધીરે આ આશ્રમ લોકો સુધી પહોંચતો જાય છે અને લોકો પણ ખૂબ સાથ ને સહકાર આપતા થયા છે. ત્યારે આપણે બધા જ કંઈ પણ નાના મોટા પ્રસંગો આવતા હોય ત્યારે એક વખત આ પ્રભુદેવને યાદ કરીને આશ્રમની મુલાકાત લેવી, એને એક પણ આનંદનો લાવો છે. તો આપ સૌને એ પણ હું વિનંતી કરીશ કે આ આશ્રમની આપ મુલાકાત લેશો, રૂબરૂ મુલાકાત લઈ પ્રભુદેવોના દર્શન કરીને તમને જે કાંઈ પ્રભુ વસે એ આશ્રમને સહકાર આપજો, એવી આશા સાથે આપણે આગળના પ્રશ્ન તરફ જવું છે. તો જયસુખભાઈ, તમને એક પ્રશ્ન મારે પૂછવો છે કે આટલા 100 પ્રભુદેવો જેને આ સમાજનું ભાન નથી, ખાવા પીવાનું ભાન નથી, પહેરવા ઓઢવાનું ભાન નથી, તોફાની હોય, જનૂની હોય, એવા પ્રભુદેવોને જ્યારે તમે સાચવી રહ્યા છો
ત્યારે એવો કોઈ પ્રસંગ તમને કોઈ યાદ આવે છે કે આ પ્રભુદેવો બાંધ્યા હોય, ધમાલ કરી હોય, કે તમને કંઈ તકલીફ પડતી હોય, મુશ્કેલી પડતી હોય, તો ખરેખર એક ડાયું છોકરું જો ઘરમાં હાંચવું હોય તોય આપણે તકલીફ પડતી હોય, જ્યારે તમે તો આ બુદ્ધિહીન લોકોને આટલા બધા સો બુદ્ધિહીન લોકોને હાંચવી રહ્યા છો, તો ત્યારે એવો કોઈ પ્રસંગ આમાં બને કે એ લોકો અંદરો અંદર બાંધતા હોય, ઝઘડતા હોય, કંઈ નુકસાન કરતા હોય, એવું કંઈ બનતું હોય તો અમારા દર્શક મિત્રોને જણાવજો. સાહેબ, પ્રસંગ તો અહીંયા એક નહીં હરોજ બનતા હોય છે. એવા પ્રસંગ બનતા હોય છે કે એકાએક કંઈ જ નથી હોતું અને એકાએક મગજનું સંતુલન ગુમાવી બેસે ત્યારે એવી લડાઈઓ થાય છે કે એકબીજાને લોહી લુહાણ થઈ જાય છે સાહેબ. ત્યારે અહીંયાથી 4-5 જણાને દોડીને જવું પડે એને છૂટા પાડવા માટે, અને એને કહેવું પડે કે એકબીજાને પકડી લીધા હોય ને ત્યારે એને એ નથી ભાન હોતું શું કરીએ છીએ એમ, ત્યારે એને કહેવું પડે કે ભાઈ આપણો ભાઈ કહેવાય, ન મરાય. આ રીતે કરીને અમે એ લોકોને છૂટા પાડીએ છીએ. કેમ કે જો એની હાથે ઉગ્રતાથી આપણે વાત કરીએ ને તો અમુકનું એનું ટેમ્પરેચર વધે સાહેબ. એટલે જેટલું બને એટલું એને પોતાની પ્રેમ અને હૂંફ અને ભાવનાથી તમે એને જેટલા આપણે ફૂલાવીને રાખીએ, આમ ન કરાય, આ રીતે કરાય. ત્યારે કેમ કે આ લોકોનામાં જ્યારે સાહેબ મગજનું સંતુલન ગુમાવી બેસે ને ત્યારે ભલે એકદમ પતલો માણસ હોય પણ એની અંદર તાકાત એટલી હોય ને તો રાતના આ લોકો ક્યારેક જે આપણે જાળી મારેલી છે ને એના હરિયા પણ તોડી નાખે છે. નીચે પાટું મારીને એ લાદી પણ તોડી નાખે, દિવાલ ઢીકે ઢીકે તોડી નાખે. તો એ ઝઘડતા જ હોય. બહુ પણ બધું તમારી સાહેબ. સાથે ક્યારે ધમાલ કરે કે એવું કરે ખરા? ધમાલમાં તો સાહેબ એનું જ્યારે સંતુલન ગુમાવે અને જ્યારે એની સામે કોઈ પણ વ્યક્તિ હોય ને ત્યારે અમુક મારી લે છે. ત્યારે આજથી 4 મહિના લોકડાઉન પહેલાં 1-2 મહિના એવું બનેલું. અહીંયા એક ભાઈનો બર્થડે હતો અને રસોઈ હતી, ત્યારે અંદર જમાડતા હતા, ત્યારે એ લોકો પીરસતા હતા ને હું ઊભો હતો બહાર જાળી પાસે. એટલે મને એવું લાગ્યું કે હું ત્યાં અંદર થોડું ધ્યાન રાખવા ઊભો રહું. બાકી તો અમારા બેન પપ્પા એ લોકો હતા જ, તે છોકરો હતો. તો એ સમયે એક ભાઈ મગજનું સંતુલન ગુમાવી બેઠા એટલે એને ડીશ પીરસી એટલે ફેંકી દીધી અને ઊભા થઈને મારવા મળ્યા ને તે મેં એને છૂટો પાડ્યો ને તે મને એક અહીંયા મારી દીધો. તે મને 3 દિવસ હમણાં તો બંધ થઈ ગયું સાહેબ. એ સમય હતો. પછી 8-10 જણા થઈને એને પકડી રાખ્યો, ત્યારે એ વ્યક્તિ થોડો કાબૂમાં આવ્યો હતો. જોયું મિત્રો, કેટલું અઘરું હોય છે આ પ્રભુદેવોને હાંચવાના. પણ એની એક ચાવી હોય, જયસુખભાઈ જે જણાવે છે એ પ્રમાણે, કે એને પ્રેમ અને હૂંફ આપવા પડે. હૂંફ અને પ્રેમથી એ લોકો સમજે, પણ છતાંય તે જ્યારે એનું મગજ કંટ્રોલ બારું જાય ત્યારે આવી બધી પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હોય છે. અને જ્યારે આ સેવાનો ભેખ પહેર્યો છે જયસુખભાઈ ને એમના પરિવારે, ત્યારે આ દરેક વસ્તુ અમારી અહીંયા બહેનો માતા બધા જ અહીંયા રહેતા હોય, છતાં પણ આ લોકો જો બોલવા મળે તો ખરાબ પણ બોલતા હોય છે, ધમાલ પણ કરતા હોય છે, પણ છતાંય એક ઈશ્વરના રૂપમાં એને જોઈ અને જ્યારે આ પરિવાર આ પ્રભુદેવોની સેવા કરે છે ત્યારે આપણે સૌ એમને નતમસ્તકે વંદન કરીએ છીએ. જયસુખભાઈ, આપણે હવે અમારા દર્શક મિત્રો એ જાણવા માગે છે કે તમે આ જે પ્રભુજીવો છે બરોબર મંદબુદ્ધિના, તો એ લોકોને અહીંયા કઈ રીતે લાવો છો? માની લો કે XYZ જગ્યાએ છે ત્યાંથી તમારી સંસ્થા સુધી એ લોકો કઈ રીતે પહોંચે છે અને કઈ રીતે તમે કાયદાકીય પ્રવૃત્તિમાંથી પસાર થાઓ છો? કોઈ કાયદાકીય ઘટનાઓ તમારી સાથે બનતી હશે. હવે અહીંયા આવીને સંપૂર્ણ 1 વર્ષ રહે છે, 2 વર્ષ રહે છે અને સ્વસ્થ થઈ જાય છે, તો ફરી પાછા એમના ઘર સાથે એમના પરિવાર સાથે કઈ રીતે મેળવી આપો છો તમે? સાહેબ, લાવવામાં તો એવું હોય છે કે અમારો કોન્ટેક્ટ ખરેખર ઘણાય પબ્લિક અને પોલિટિશિયનો પાસે હોય છે. જેમ કે કોઈ અહીંયા મુલાકાત લીધી તો એમને પણ પાસે કોન્ટેક્ટ હોય છે. તો જ્યાં ત્યાં પ્રભુજી આ રીતે રોડ ઉપર પીડાતા હોય નિરાધાર હાલતની અંદર, ત્યારે અમને જાણ કરે છે ફોન દ્વારા કે ભાઈ અહીંયા આ જગ્યા પર એક આવા વ્યક્તિ ખરેખર દયાની હાલતમાં પીડાય છે અને ખરેખર આને કોઈ આશરાની અને હૂંફની જરૂર છે. ત્યારે અહીંયાથી અમારી સંસ્થાની ગાડી એમને લેવા જાય છે અને જે તે જગ્યા પરથી લાવી અને જે તે જગ્યા ઉપર હોય અને એનું જે કંઈ પોલીસ સ્ટેશન લાગતું હોય ત્યાં અમારે જાણ કરવાની રહેશે કે ભાઈ તમારા એરિયામાંથી અમે આવા એક પ્રભુજીને અમે માનસિક અને બીમાર રોગવાળા માણસને અમે લઈ જઈએ છીએ. ત્યારે અમે એમને ત્યાં ફોર્મ આપીએ છીએ અને એ ફોર્મ આપીને અને એક ફોર્મ અમે લઈ આવીએ છીએ પાછું કે ભાઈ આ જગ્યાએથી અમે લાવ્યા હતા. તો પછી અહીંયા લાવીને એમને અમે નવરાવી ધોવરાવી સાફ સફાઈ કરી, વાળ કાપીએ, નખ કાપીએ અને ત્યાર પછી વળતે દિવસે એને અમારે હોસ્પિટલમાં લઈ જવાના હોય છે, સિવિલ હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં. ત્યારે અમને ખરેખર પોલીસવાળાનો બી બહુ સારો એવો સાથ સહકાર હોય છે અને એ ખરેખર અમારી હાથે જ ઊભેલા હોય છે
કે ખરેખર એમને પણ એક એવું અંદરથી દયા એવી હોય છે કે ભાઈ ખરેખર આવી વ્યક્તિ જો કોઈ સારી થતી હોય તો સારું છે. પછી 4 મહિના 6 મહિના કે 2 મહિના પછી એ જ્યારે એમની રિકવરી આવે છે દવાથી, ત્યારે એ એમનું ગામ અથવા તો એમનું નામ જે કંઈ હકીકતમાં હોય છે એ જણાવે છે. અને એ જણાવ્યા બાદ અમે એમના ગામનો કોન્ટેક કરીએ છીએ. કોઈ બી રાજ્યનો હોય, અધર કોઈ બી રાજ્યનો માણસ હોય તો એ એમ કે હું આ ગામ, આપને બીજાના રાજ્યનું તો ગામનું નામ આવડતું ન હોય ત્યારે અમે નેટમાં સર્ચ મારીએ કે ક્યાં આવ્યું આ. તો એમની આજુબાજુમાં જે કાંઈ પોલીસ સ્ટેશન હોય એમનો કોન્ટેક કરીએ અને એમને અમે જાણ કરીએ ફોન કરીને કે ભાઈ તમારે આવું કોઈ મિસિંગ ફરિયાદ ખરી. ત્યારે એમ કહે છે કે હા અમારા ગામમાં આવું એક માણસ ખોવાઈ ગયું છે. એ રીતે એમનો ફેમિલીનો કોન્ટેક કરીએ અને એનો ફેમિલીને જાણ કરીએ કે ભાઈ આવો તમારો માણસ સાજો થઈ ગયો છે અને લઈ જાઓ. આ રીતે અમે ઘણા બધા માણસોને એમના ઘર સુધી પરિવાર મિલાપ કરાવ્યો છે. એ અંદાજે કેટલાક લોકો હશે, કેટલા લોકો તમે ઘર આજ સુધી પહોંચાડ્યા છે પરિવારને? 76 માણસો અમે એમના પરિવાર મિલાપ કરાવ્યો છે. ખૂબ સરસ. જોયું દર્શક મિત્રો, તો ખરેખર નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમમાં આપણે આજ ઘણી બધી માહિતીઓ લીધી, પ્રભુદેવોના દર્શન કર્યા. આ આશ્રમ ખરેખર આર્થિક કટોકટીમાં ચાલી રહ્યો છે, એમ છતાં પણ આજની તારીખમાં નિરાધાર પ્રભુદેવોની આવક આશ્રમમાં હજી ચાલુ છે. તો આપ એક વખત અવશ્ય આ આશ્રમની મુલાકાત લેજો, આ પ્રભુદેવોના દર્શન કરજો. આપને ત્યાં આવતા શુભ પ્રસંગોમાં આપ જો આ આશ્રમની અંદર આ પ્રભુદેવોને જમાડવા, તમારી યથાશક્તિ મુજબ કોઈ પણ અનુદાન કરવા કે નાસ્તો કરાવવા માટે માંગતા હો તો ડિસ્ક્રિપ્શનની અંદર અમે આ આશ્રમનું સરનામું, એમના સંચાલકના ફોન નંબર એ બધું જ અમે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે. તો એમાં જોઈ અને તમે આશ્રમની ચોક્કસ મુલાકાત લેજો અને આ પ્રભુદેવોના આશીર્વાદ લેજો એવી આપ સૌને મારી વિનંતી છે. અને ફરી પાછા આવી જ રીતે જુદા જુદા ઇન્ટરવ્યૂના માધ્યમથી અમે તમને અલગ અલગ સંસ્થાઓને આપની સમક્ષ લાવી અને એમની મુલાકાત કરાવતા રહીશું. તમને જો અમારી